હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો દોસ્તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો દોસ્તો આજે આપણે વાત કરીશું આપણા મોબાઈલ ચાર્જરના વિશે. તો દોસ્તો સિમ્પલ વસ્તુ છે, તમે બધા મોબાઈલ ચાર્જર યુઝ કરતા હશો તે દરમિયાન હંમેશા એવું જ થતું હશે કે તમને મોબાઈલ ચાર્જર ત્યારે જ યાદ આવતું હશે જ્યારે તમારા ફોનમાં બેટરી લો હોય. તે દરમિયાન તમે બોર્ડની તરફ દોડો છો અને પછી ચાર્જરને પ્લગ કરીને મોબાઈલને મૂકી દો છો. તો દોસ્તો તમને ખબર છે કે જ્યાં નાની નાની પ્રિન્ટ આઉટ વસ્તુ છે દોસ્તો, તમારી સામે તમે જોઈ શકો છો, અંદર જે પ્રિન્ટ આઉટ કરેલી વસ્તુ છે તેના સિમ્બોલ તમને ખબર છે કે સિમ્બોલનો મતલબ શું હોય છે? તો દોસ્તો ચલો હું તમને સમજાવું કે આ સિમ્બોલ જે અંદર આપેલા છે તેનો શું મતલબ હોય છે. તો દોસ્તો સૌપ્રથમ તમારી સામે છે આ સિમ્બોલ જે 8 આકારનો છે. તો દોસ્તો સિમ્પલ એનો મિનિંગ એવો થાય છે કે સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું અને સેફ્ટીની સાથે આ ચાર્જરને બનાવવામાં આવ્યું છે, જે તેની બ્રાન્ડ અને તેની સુરક્ષિત વસ્તુ માટે પ્રખ્યાત છે. ચાર્જરમાં 8નો મતલબ એમ થાય કે સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું છે. હવે દોસ્તો તમારી સામે છે આ ડસ્ટબિન. તમે જોઈ શકો દોસ્તો, આ ડસ્ટબિનનો ઓપ્શન છે, તેનો મતલબ એમ છે કે તમે તમારા ચાર્જરને ડસ્ટબિનમાં ના ફેંકશો ખરાબ થાય તે દરમિયાન, પણ તેને કંપનીમાં લઈ જઈને તમારી જે કોઈ કંપની હોય, સેમસંગ, એમઆઈ, વિવો, ઓપ્પો, તેના જે સર્વિસ સેન્ટર હોય છે તે સર્વિસ સેન્ટરે જઈને આ ચાર્જરને રિસાયકલ કરી શકો છો અથવા તમે રિપેર કરાવી શકો છો. સમજ્યા? તો લોકલ ચાર્જર 100-150 રૂપિયામાં છે દોસ્તો, આ ચાર્જર સિમ્પલ 500 થી 600 રૂપિયાનું સિમ્પલ આવે છે. તો તમે સર્વિસ સેન્ટરે જઈને તેને રિપેર કરાવી શકો છો. સમજ્યા દોસ્તો? ડસ્ટબિનનો મતલબ આ થાય છે. હવે બીજો ઓપ્શન છે દોસ્તો હોમનો. તો તમે જોઈ શકો દોસ્તો, આ હોમ, આ સિમ્પલ છે હોમ, તમારી સામે છે આ હોમ છે. હોમનો સિમ્બલ થાય છે દોસ્તો કે તમારું ચાર્જર હોય છે તેને તમારા ગવર્મેન્ટ તરફથી જે આપણે વીજળી મળે છે જે 220 વોલ્ટની હોય છે, મિનિમમ 220 થી 240 વોલ્ટની તમે વીજળી જે તમારા ઘરે સપ્લાય થાય છે તેના દ્વારા તમે આ ચાર્જરને યુઝ કરી શકો. વધારે પૂરતો વોલ્ટ હોય તેના કારણે આ ચાર્જર ખરાબ પણ થઈ શકે છે. હવે દોસ્તો છે આ સિમ્પલ ડબલ સ્ક્વેર સિમ્બોલ. શું દોસ્તો? ડબલ સ્ક્વેર સિમ્બોલ મતલબ છે દોસ્તો, જે આપણે અંદર ચાર્જર અંદર જે આ કેબલ આવે છે, આ કેબલ છે, સિમ્પલ છે દોસ્તો, જે આપણે પ્લગ કરીએ પછી તેને આપણે બોર્ડ અને સ્વિચમાં અડાડીએ પછી કોઈ પણ વાયર અહીંયા ફોલ્ડ થયો, મતલબ કે તમે જોઈ શકો દોસ્તો અહીંયા ફોલ્ડ થયો છે. અહીંયા તમારો સ્વિચ બોર્ડમાં જો આ લગાડેલો હોય અને તે દરમિયાન જો તમને ચોંટ લાગે તો દોસ્તો તમને કોઈ પણ જાતનો કરંટ નથી આવતો. તો દોસ્તો આ સિમ્પલ છે, જે આ ડબલ સ્ક્વેરનો જે સિમ્બોલ છે તે સેફ્ટીનું સિમ્બોલ બતાવે છે. સમજ્યા દોસ્તો? હવે કે છે નહીં દોસ્તો. તો દોસ્તો તમને વાત જાણવા મળી કે ના મળી? તો દોસ્તો તમને મોબાઈલ ચાર્જરમાં જે માહિતી મળી છે તે સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને આગળ તમારા મિત્રોને શેર કરજો. તો દોસ્તો મળીએ આગળના વિડીયોમાં.